કોટડા સાંગાણે તાલુકાના નારણકા ગામે તાલુકા તંત્ર દ્વારા સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહોળી સંખ્યામાં અરજદારોએ લાભ લીધો હતો. રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણી તાલુકાના નારણકા ગામે નવ ગામનો સેવા સેતુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તાલુકા તંત્ર દ્વારા અરજદારોને ઘર આંગણે જ આધાર કાર્ડ, માં અમૃતમ કાર્ડ, રેશન કાર્ડની કામગીરી, આરોગ્યને લગતી સહિત વિવિધ સરકારી યોજનાનો લાભ મળ્યો હતો. ત્યારે પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું સ્વાગત કરાયું હતું અને અધિકારીઓ દ્વારા પ્રવચન કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. સાથે જ સેવા સેતુમાં પ્રથમ આધાર કાર્ડ અને માં અમૃતમ કાર્ડ મેળવનારને ધારાસભ્ય લાખાભાઈ સાગઠિયાના હસ્તે અર્પણ કરાયા હતા. અરજદારને કોઈ અગવડતા ન પડે તે માટે તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. રાજ્ય સરકારનો હેતુ છે કે લોકોને પોતાના ઘર આંગણે જે સુવિધા મળે એ અભિગમથી આજે કોટડા તાલુકાના નારણકા ગામે સેવા સેતુનો કાર્યક્રમ આયોજન કરેલ છે. તેમાં અમારા આખા તાલુકા પંચાયતની અને જે ભાજપ પ્રમુખ અરવિંદભાઈ સિંધવ, અમિતભાઈ, ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ અને તમામ આગેવાનો સાથે આજે સેવા સેતુમાં ઉપસ્થિત રહી અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે જે યોજનાઓ છે તેનો ઘર બેઠા જે યોજનાનો લાભ મળે એ હેતુથી આજે સેવા સેતુનો કાર્યક્રમ આયોજન થયેલ છે. તેમાં લગભગ 8-10 ગામનું ડસ્ટર બનાવી અને દરેક ગામવાળા અહીંયા નાણકા ગામ આવી અને પોતાને તાલુકા પંચાયતે કે તાલુકા મથકે ધક્કો ન ખાવો પડે તે માટે આજે ઘર બેઠા જે સુવિધા મળી રહી છે તેમાં જોઉં તો આવકના દાખલા, જાતિના દાખલા, માં અમૃત કાર્ડ, માં વાત્સલ્ય કાર્ડ આવી અનેક યોજનાઓ, જે રેશન કાર્ડમાં નામ કમી કરાવવા કે ચડાવવું એ અનેક યોજનાઓ, એટલે કે જે રાજ્ય સરકારની કે એટલે કે 57 જેટલી યોજનાનો આજે ઘર બેઠા જે એમને લાભ મળશે એ હેતુથી રાજ્ય સરકારે આજે સેવા સેતુનો કાર્યક્રમ કોટડા તાલુકાના નારણકા ગામે કરેલ છે. કોટડા તાલુકાના નારણકા ગામે આજે 5મા તબક્કાનો સેવા સેતુ ગુજરાત સરકારના આદેશ અનુસાર યોજાયેલ છે. આજે સરકારશ્રીની વિવિધ યોજનાકીય લાભો છે તે આ ગામ તથા આજુબાજુના ગામના જે કલ્ચરના લોકો છે તે લેશે. વિધવા સહાય, રેશન કાર્ડ, માં અમૃતમ યોજના, બેન્કિંગને લગતી યોજનાઓ, પશુ સારવારને લગતી, ડૉક્ટરની પ્રાથમિક સારવાર, એ વિવિધ યોજનાઓના લગભગ સાંજ સુધીમાં 1500થી આજુબાજુ લોકો લાભ લેશે, તેમજ પશુને લગતી સારવારની 1000ની આજુબાજુ પશુ ડૉક્ટર્સ દ્વારા સારવાર આપવામાં આવશે. આમ 5મા તબક્કાનો કાર્યક્રમ આજે અહીં યોજવામાં